નમસ્કાર મિત્રો, કેમ છો? જેકે એજ્યુકેશન ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સિંગ્યુલર એન્ડ પ્લુરલ, એટલે કે એકવચન અને બહુવચન. સૌથી પહેલાં છે નામ, એટલે કે નાઉનના બહુવચન બનાવવા માટેના નિયમો. આપણે એના રૂલ્સ જ જોઈએ. સામાન્ય રીતે નામને અંતે એસ મૂકવાથી બહુવચન થાય છે. દાખલા તરીકે અ બુક તો બુક્સ, અ પેન તો પેન્સ. આપણે ખાલી એસ મૂક્યો છે તો નામનું બહુવચન થઈ ગયું. બીજો નિયમ, જો નામને અંતે ઈ આવેલ હોય તો માત્ર એસ મૂકવો. દાખલા તરીકે કાઇટ તો KITE ઈ આવેલો છે, આપણે એસ જ મૂકવાનો છે. અ રોઝ તો રોઝિસ, એ રીતના. ત્રીજું, જો નામને અંતે એસ, SS, CH, OX આવેલો હોય તો ES મૂકવું. દાખલા તરીકે બસનો સ્પેલિંગ BUS, તો એસ આવ્યો નામને છેડે તો આપણે ત્યાં શું કરવું પડશે? ES મૂકીએ તો નામનું બહુવચન થાય છે બસીસ. એ જ રીતના ક્લાસમાં ડબલ એસ આવે છે એન્ડ વખતે, તો આપણે ES મૂકીએ તો ક્લાસીસ થઈ જાય. એ જ રીતના ડીશમાં SH આવે છે તો એની સાથે પણ ES પ્રત્યે લગાડતા જ નામનું બહુવચન થશે, એટલે કે ડીશીસ. એ જ રીતના બેન્ચમાં CH આવે છે નામને છેડે તો આપણે પણ ES મૂકીએ ત્યારે જ એમનું બહુવચન થશે, બેન્ચીસ. અને બોક્સનું બોક્સીસ. ચોથો નિયમ છે, જો નામને અંતે વાય આવેલો હોય અને એની આગળ વ્યંજન હોય તો વ્યાયને સ્થાન પર આય લખી ES મૂકવું, એટલે વાય નીકળી જશે, એની જગ્યાએ આય લખવાનું અને ES કરવાનું. તો સ્ટોરીનો સ્પેલિંગ છે STORY, તો વાય નીકળી જશે, વાયની જગ્યાએ આય આવશે અને ES આવશે, તો સ્ટોરીઝ થઈ ગયું. એ જ રીતના બેબીનું બેબીઝ થઈ ગયું, લેડીનું લેડીઝ થઈ ગયું. પાંચમો નિયમ, જો નામને અંતે વાય આવેલો હોય અને તેની આગળ સ્વર હોય તો વાયને અંતે માત્ર એસ મૂકવું. દાખલા તરીકે બોય તો વાય છેલ્લો શબ્દ છે, વાય તો આપેલો જ છે પણ એની આગળનો શબ્દ ઓ એટલે કે સ્વર છે, તો આપણે ખાલી એસ મૂકીને જ બહુવચન થશે. એ દાખલા તરીકે બોયનું બોયઝ. એ જ રીતના ટ્રે તો વાય શબ્દ છે, વાયની આગળ એ આપેલો છે, તો આપણે ખાલી ટ્રેની પાછળ એસ લગાડીએ, ટ્રેસ કરીએ તો પણ એનું બહુવચન થઈ જાય. છઠ્ઠો નિયમ છે, જો નામને અંતે એફ કે FE આવેલો હોય તો F કે FE દૂર કરી તેને અંતે VES મૂકવું. દાખલા તરીકે અ લીફ એટલે પાંદડું, તો F છે તો F ને આપણે દૂર કરશું અને VES મૂકીએ તો નવો સ્પેલિંગ શું બનશે? LEAVES, લીફનું લીવ્સ. એ જ રીતના FE છે નાઇફમાં, તો FE ને દૂર કરવાનું છે અને VES મૂકવાનું છે, તો નાઇફનું શું થઈ જાય છે? નાઇવ્સ. એ જ રીતના સાતમો નિયમ છે, કેટલાક નામ એકવચન અને બહુવચનમાં સરખા હોય છે. દાખલા તરીકે અ શીપ, અ લોટ ઓફ શીપ, અ ફિશ, અ લોટ ઓફ ફિશ. એ જ રીતના આઠમો નિયમ, અમુક નામ અનિયમિત હોય છે. મેન તો મેન, MAN એટલે મેન થયું એકવચન, અને બહુવચનમાં ખાલી MEN લગાડો તો પણ એનું બહુવચન થાય. ટૂથનું ટીથ, ટૂથ એ એકવચન, TOOTH એનું બહુવચન માટે TEETH એટલે બહુવચન થઈ ગયું. એ જ રીતના ચાઇલ્ડ, CHILD, ચાઇલ્ડ એકવચન છે, જ્યારે CHILDREN ચિલ્ડ્રન એ બહુવચન છે. તો એકવચન એ એક છે એમ બતાવે છે, જ્યારે બહુવચન એ એક કરતાં વધારે છે તેવું દર્શાવે છે. એકવચનમાં એ કે એન આર્ટિકલ્સ આવે છે, જ્યારે બહુવચનમાં આર્ટિકલ્સ એ કે એન આવતો નથી. થેન્ક યુ મિત્રો.